હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે પરફેક્ટ રીતે ઇડલી અને ઢોસાનું ખીરું કેવી રીતે બનાવવું એ જોઈશું. આ ખીરાનો યુઝ કરીને તમે કોઈ પણ પ્રકારના ઢોસા બનાવી શકો છો, જેમ કે પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર ઢોસા, શેઝવાન ઢોસા, પિઝા ઢોસા અને બીજા પણ ઘણા પ્રકારના ઢોસા તમે બનાવી શકો છો. જો તમારા ઢોસા પણ આ રીતે હોટલ જેવા ક્રિસ્પી ના બનતા હોય તો આ મેઝરમેન્ટને ફોલો કરીને તમે ઢોસાનું ખીરું ચોક્કસ બનાવજો. આજે હું તમને પરફેક્ટ દાળ ચોખાના માપ સાથે આ ઢોસાનું ખીરું કેવી રીતે બનાવવું એ શીખવાડીશ, જેમાંથી તમે ઢોસાની સાથે સાથે સોફ્ટ રૂ જેવી ઇડલી પણ બનાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો એક ઊંડા અને પહોળા વાસણની અંદર આપણે 2 કપ ચોખા ઉમેરીશું. આ મારો 200 ml વાળો 1 કપ છે, એવા મેં 2 કપ કોલમ ચોખા લીધા છે. એની જગ્યાએ તમે જે બ્રોકન રાઈસ એટલે કે કણકી આવે છે એ પણ લઈ શકો છો, પણ બાસમતી ચોખાનો યુઝ ના કરો. 2 કપ ચોખાની સામે આપણે 3/4 કપ એટલે કે પોણો કપ અડદની દાળ લીધી છે. સાથે જ આપણે આની અંદર 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલસ્પૂન ચણાની દાળ ઉમેરીશું. આનાથી આપણાનો ઢોસાનો ટેસ્ટ પણ સારો આવશે અને ઢોસા ક્રિસ્પી પણ બનશે. મેઝરિંગ કપ અને સ્પૂનનો યુઝ કરીને મેં બધું લીધું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી મેથીના દાણા ઉમેરી દઈશું અને સૌથી પહેલાં તો આપણે બધું જ સરસ રીતે ધોઈ લેવાનું છે. 2 થી 3 વખત આપણે સાફ પાણીએ બધું ધોઈ લઈશું, જેથી એની અંદર જે કંઈ પણ ધૂળ કચરો હોય એ નીકળી જાય. અહીંયા મારા જે ચોખા છે એ સૂકા જ છે. જો તમારા ચોખા તેલવાળા હોય તો ધોવા માટે તમે ગરમ પાણીનો યુઝ કરી શકો છો. બધું સરસ રીતે ધોયા પછી આપણે એની અંદર પીવાનું સાફ પાણી ઉમેરીશું અને 5 થી 6 કલાક માટે એને પલળવા દેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે બધું ડૂબે એટલું આપણે પાણી ઉમેર્યું છે. 5 થી 6 કલાક પછી તમે અહીંયા જોઈ શકો છો કે આપણા દાળ ચોખા બધું સરસ રીતે પલળીને ફૂલી ગયું છે. જો તમે ચણાની દાળ કે ચોખાને હાથથી તોડીને જોશો તો એ સરળતાથી તૂટી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચોખા પણ સરસ રીતે તૂટી રહ્યા છે. હવે આપણે એનું બધું જ પાણી નિતારીને ફરીથી એક વખત એને ધોઈ લઈશું. એ પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરીશું. ફરીથી એકવાર મેં બધું ધોઈ લીધું છે અને હવે મેં એક મોટો મિક્સર જાર લીધો છે. એની અંદર આપણે દાળ અને ચોખા પલાળ્યા હતા એને ઉમેરી દઈશું. એકદમ સૂકું પીસવામાં જો તમને તકલીફ પડતી હોય તો વચ્ચે થોડું પાણી એડ કરીને તમે એને પીસી શકો છો, પણ એકદમ વધારે પાણી એડ ના કરો, નહીં તો ખીરું જે છે એ પતલું થઈ જશે. તો એક વખતમાં મિક્સર જારમાં જેટલું આવી શકે એટલું મેં એડ કર્યું છે. હવે આપણે આને પીસી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ બારીક મેં બધું પીસી લીધું છે. જ્યારે આપણે આંગળી અને અંગૂઠાની વચ્ચે આ ખીરાને લઈને ઘસીશું તો સહેજ આપણને ગગરું લાગવું જોઈએ, તો જ આપણા ઢોસા ક્રિસ્પી બનશે. તો સહેજ આપણે હલકું ગગરું એને પીસ્યું છે. હવે આપણે આને એક પહોળા વાસણમાં કાઢી લઈશું. આ જ ખીરામાંથી આ સ્ટેજ ઉપર તમે દહીં એડ કરીને ઇડલી પણ બનાવી શકો છો. તો હવે આપણે સેમ મિક્સર જારની અંદર બાકીનું પણ બધું દાળ અને ચોખા એડ કરીને એને પણ આપણે સેમ એ જ રીતે પીસી લઈશું. આજે આપણે પૌવા કે સોડા કોઈનો પણ યુઝ નથી કર્યો તો પણ આપણા ઢોસા આ બેટરમાંથી એકદમ ક્રિસ્પી બનશે. તો બાકીનું પણ બધું મેં પીસી લીધું છે, એને પણ આપણે સેમ બાઉલમાં કાઢી લેવાનું છે. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને એ પછી આપણે આની ઉપર એક પ્લેટ ઢાંકીને 10 થી 12 કલાકનો આને આપણે રેસ્ટ આપી દઈશું. જો તમે આ સ્ટેજ ઉપર આની અંદર 1 ચમચી મીઠું નાખી દેશો તો તમારું જે ખીરું છે એ જલ્દી ફર્મેન્ટ થઈ જશે, એટલે કે જલ્દી આથો આવી જશે. પણ અત્યારે એમ પણ ઉનાળાની સિઝન ચાલી રહી છે એટલે ફર્મેન્ટેશન એમ પણ થઈ જ જશે, તો મેં આની અંદર મીઠું એડ નથી કર્યું અને શિયાળામાં એને 15 કલાક પણ લાગી શકે છે આથો આવવામાં. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું આપણું ગાઢું ખીરું છે. હવે આપણે એને ઢાંકીને ગરમ જગ્યાએ મૂકી દઈશું 10 થી 12 કલાક માટે. તો હું આને ઘઉંના લોટના ડબ્બામાં મૂકી દઈશ. ટોટલ 12 કલાક પછી આપણું જે ખીરું છે એ સરસ રીતે ફર્મેન્ટ થઈ ગયું છે. જો આ ખીરાની અંદર આ રીતની જાળી જેવું આવી જાય, મતલબ કે તમારું જે બેટર છે એ ફર્મેન્ટ સરસ રીતે થઈ ગયું છે. ઇડલી અને ઢોસા બનાવવા માટે હવે પરફેક્ટ છે. જો તમારે ઇડલી બનાવવી હોય તો તમારે આની અંદર થોડોક સોડા અને દહીં ઉમેરવું પડશે, બસ એટલો જ ફરક છે. તો હવે આપણે આની અંદર મીઠું ઉમેરી દઈશું. અહીંયા મેં 1 ચમચી મીઠું લીધું છે, એમાંથી મેં પોણા ચમચી મીઠું એડ કર્યું છે. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. 1 થી 2 મિનિટ માટે આપણે એને ફેંટી લઈશું તો આપણા ઢોસા ખૂબ જ સરસ બનશે. અને ફર્મેન્ટ થયા પછી આ ખીરું થોડુંક ગાઢું પણ થાય છે, તો આપણે એની અંદર પાણી પણ ઉમેરવું પડશે. અહીંયા અડધો કપ જેટલું મેં પાણી લીધું છે, એમાંથી આપણે 1/4 કપ આની અંદર પાણી ઉમેર્યું છે. જો ઢોસા બનાવતી વખતે આપણને લાગે કે ખીરું હજી પણ ગાઢું છે તો તમે થોડું પાણી એડ કરી શકો છો, પણ પહેલેથી જ વધારે પાણી નથી ઉમેરવાનું. તો આ આપણું પરફેક્ટ ખીરું બનીને તૈયાર છે. આમાંથી હું તમારી સાથે 5 થી 6 જાતના ઢોસાની રેસીપી પણ નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ ઢોસા અને ઇડલીના ખીરાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.